એક ચકલીને રાજાના મહેલમાં એક નાનું મોતી મળ્યું. ચકલીએ નાનું મોતી ચાંચમાં ભરી લીધું. ચકલી નાનું મોતી ચાંચમાં લઈને રાજાના મહેલમાં જઈને બેસી ગઈ. ચકલીએ નાનું મોતી ચાંચમાં રાખીને ગીત ગાયું. હું રાજાની મોતી, મારી ચાંચમાં નાનું મોતી. આ સાંભળી રાજાને ખૂબ ગુસ્સો આવ્યો. રાજાએ તેના માણસને કહ્યું, નાની ચકલીનું નાનું મોતી છીનવી લો. ફટકી નાની ચકલી પાસેથી નાનું મોતી છીનવી લીધું. રાજાના માણસોએ તે નાનું મોતી રાજાને આપ્યું. ચકલી બીજું ગીત ગાવા લાગી. રાજા, ભિખારી, મારું નાનું મોતી છીનવી લીધું. આ સાંભળી રાજાને દયા આવી. રાજાના માણસે નાની ચકલીને નાનું મોતી પાછું આપ્યું. નાનું મોતી મળવાથી નાની ચકલી ગાવા લાગી. રાજા તો ડરી ગયા, મારું નાનું મોતી આપી દીધું. આ સાંભળી રાજા તો ગુસ્સામાં લાગી. રાજાએ ચીસ પાડીને કહ્યું, આ બદમાશ નાની ચકલીને પકડી લાવો. રાજાના માણસો નાની ચકલીને પકડવા ગયા. નાની ચકલી નાનું મોતી ચાંચમાં લઈ ફર ફરીને ઉડી ગઈ. રાજા હાથ ઘસતા રહી ગયા. મજા આવી ને? તો જલ્દીથી વિડિયો લાઈક કરો અને લર્ન વિથ ફાલ્ગુનીને સબસ્ક્રાઇબ કરો. ફરી મળીશું. આવજો.